કહું છું કોઈ એમ કે દીકરી માતાજી નો આવે લારે સરાવર એમ કે દીકરી માતાજી આવે ને એવી દુનિયામાં મેરડી કોઈ ન આવે દુનિયામાં મેરડી કોઈ ન આવે શું કામ કહી દીધી જો ટંકારામાં 42 ગામમાં પોટલાઈ દીધી ઈ મેરડી દીકરી વાહે આવી એ ઝાપડાની મેરડી હા ખુદા બાબા મેર ઝાપડા થઈ ગયા લાકડીએ તો મેરડીએ રામ રામ કરાવ્યા અને ક્યાંની દીકરી ગઢના રાણવાળા મોંધવા પાછા બાપા મોંધવા એની દીકરી ક્યાં હારે ટંકારાના પાદરમાં અને આવડા મોંધવા એટલે આજે મોજતમાં બેઠી છે જગદંબા મહામાયા મેરડી આથી દરાવાળી મેરડી બાપ કારણ કે કોઈ એમ એક કુવાસી ના માતાજી મેરડી નું આવે છે દીકરી તો પેલા મેરડી કારણ કે બાપ ભાઈ ઉઈને મેલી દીએ હગાજ ને મેલી દીએ કેવી રીતે મેરડી ને કેવી રીતે આવી કે બાજા બાબા મોદવા ની દીકરી ધનીમાં નામ લાય ટંકારાના પાદરમાં હારે દીકરીને ત્યાં હારે લીધી એક દી બે દી મહિનો 5 દી હારું રહ્યું 1 મહિના થયા એટલે પૂજા બાબા સલાડનો માર મારી લે દીકરી રોતી રોતી પાછી ઘરે આવે બીજા 2-5 દી થયા પાછી દીકરી માથે હાથ મૂકીને પૂજા બાબા અમારે પાછા બાપા મુંધવા કે જા બાપ રાજાથી માની રાતની દીકરી હારે હારે 2-5 દી થયા દીકરી પાછી આવતી એટલે માથે હાથ મૂકીને પાછી મોકલે દીકરી જા પાછી વઈ જા પાછી વઈ પૂજ્યું માર નહીં માર આ તો ગરા ગણિયા ગાહડી સુને તમે હાંભળો ને તમારું ગાયું બધું નકામું થવાલા અને આમાં ગુજરાતમાં નજર કરો જ્યાં હોય દીકરીના કાપડા વહે મેરડી આવી છે અને બીજી વાર પૂજા બાપાએ માર્યા એટલે પાછા રોતા પોતાના બાબુ કોઈ સદાય મળદ માણસ ને સમજો માણા હોય દીકરીની માથે હાથ મૂકી કે છે બેટા જા પાછી વઈ જા નહીં રોતા એટલું બોલી દી બાપુ હવે પાછી જઈશ ને તો મારું આવડા હાડ પાછું નહીં આવે કા હું મરી જઈશ અને કા તમને મોઢું નથી બતાડું પણ બાપુ મારું તો તમને સેલું કેવા વાત એ છે બાપુ તમે તો અહીંયા આડા નથી આવતા પણ તમે બહુ મેરડી તમારી મેરડી ક્યાંક વહી ગઈ લાગે તો સતત રૂવાના બેઠા થઈ ગયા રેવાડે બેટા મારી મેરડી આમ તો મુકાય નહીં બોલાય નહીં મારી મેરડી મને મારી મેરડી ની ખબર છે ના બાપુ તમે મેરડી કરો છો અને આજ મારી દીકરી માથે માર પડે તો માથાના માથેથી અમરો છૂટી ગયો બેટા જગતમાં જગતનો સારો કરાય મારો નાગણીનો સારો કરાય હે જા ઠીક છે જગતના બાદર વઈ જા અને માથે હાથ મૂકી અને એટલું કીધું તું જા જો કદાચ તારી માથે લાકડીનો ઘા કરે આવડા બોલ્યો તને મારે અને મારી બેડીને યાદ કરજે જો કદાચ આવે લઈને તો આ ગરીબની દેવી મારી બેડી જોયો મારી બેડી જોયો પાછા ટંકારાના પાદર આવ્યા પાછા આવ્યા એટલે 5 દી હારું મહિનો હારું મેરડીના નામનો પાણી અને દીવો કરી અને મેરડી ને કે મારી તું મારો ધણી હવે તો મારા બાપે કીધું હું એકલી નહીં એટલો ભરોસો હતો દીકરીને મારી મેરડી બોલી વરી કઈ ભૂલ થઈ એટલે સલાડનો ઘા કરવા પૂજા બાપા હાથમાં સલાડ લઈને મારવા ગયા તો બોલી અરે રવા દીજો આ શું મેલા સડકા પાણી અને દીવા કરે
આ કે રવા દેજે આ કે રવા દેજે હા હમદીન કરજે હવે હું એકલી નથી કરતો કે હું એકલી નથી મારા બાપની મારી ભાગ્યની મેરડી મારે હારે કે એમ તારી મેરડી છે કે હા હાલે આ સલાહ હવે તારી મારી ગાઢ ન કરો કે જા તારી મેરડી કે હવાર મારા ગાઢ રેઠા સારવા દે મારી ગાયું સારવા દે કે તારી મેરડી જો એવી તારી દીકરી અહીં આવતી હોય ને તો તારી મેરડીને કે મારા ગાઢ સારવા દે આ ધની મના રૂવાડે મેરડી ખવા રૂવાડે મેરડી ખવા ક્યાં ગઈ હો ક્યાં ગઈ બાપ બોલી નો મારી દઉં ને તો મારી દીકરી મને આપજો મને આખી દરેની મેરડીને ફોન આખી દરેની મેરડીને ફોન નાખીને બોલી ખબર પૂજે હવારા દે ઉગે અને તારી ગાયું રેઠી મૂકી દે તારું ધન રેઠું મૂકી દે અને એક દિન નહીં બે દિન નહીં હરા કરતી લઈ જો 100 મહિના ગાયું નો કરું ને તો મને દીકરીના હુરાની જેવી મેરડીને ખોટ લાગી જાય મેરડીને ખોટ લાગી જાય મેરડીને ખોટ એક દિન નહીં 100 મહિના જો ગાયું નો સારું ને તો અમારો પૂજ્યા જગતમાં હું આમ તો મૂંધવાની કારી નાગરી મેરડી હવે વિચાર કરો ઈ મેરડી કેવી છે એક દિન નહીં દીકરીને મારવા ઊભા થયા બે દિન નહીં કે મારી દીકરીને માથે ઘા કરતો નહીં 100 દી હું મેરડી કમાવા જાઉં તો હાંભર 100 દી હુંતો ને કોઈ એમ કે ને માતાજી કમાવા જાય માતાજી કમાવાય જાય જો આપણામાં આપણા ગુણ હોય તો શું કામ ન જાય આપણામાં આપણા પણ હોવું જોઈએ ભલા એ બોલી ગયા 100 મહિના ભલા મારે રખડવું એમ રખડ અમારા બાપ મારી દે અને એક દિન નહીં બે દિન નહીં 100 વર્ષની ડોસી બની જો કદાચ 100 મહિના ગાડ તો કરું હા તું એમ કે મારી દીકરીની મેરડી કમાવા જાય તો 100 મહિના મારું તન વસન છે 100 મહિના ગાડ સારું અને હાજે રાતે રોટલા ખાઈને હુઈ જા હવારે દી ઉગે અને પ્રભાતનો પોર ઉગે હવા રૂપિયો જો ઓસીકા લૂટે મૂકી જાવ ને તો વાતે જગતમાં મેરડી આવી જાય જગતમાં મેરડી આવી આહા દીકરીને મેરડી શું કામ આયા માતાઓ બેનો બેઠા છે અત્યારે તો વાલા હોય ને ભગવતીને વાલા હોય બેઠા હોય કારણ 20 વર્ષનો દીકરો થાય ખાલી વરે એક શેતા રહીજો માં બાપ થી ખબર પડે કે માન બાપ શું છે વરે એક શેતા રહીએ ખબર પડે કે માન બાપ શું છે આ દીકરી વાહે મહેલની કાપડામાં જાય છે એનું કારણ શું છે 20 વર્ષની દીકરી થાય એટલે પોતાનો બાપ ગમીને એને પરણાવી દે પહોંચાવી દે પોતાનો પરિવાર એવું નહીં મેરડી આવડી આ પીપરવાળી મસો છોડી જાય ઓ ગઢવાળી મસો છોડી જાય દીકરીને ભાવ હોવો જોઈએ હા આજે અમારે થોબણભાઈ માંડવું નાખ્યું અને એ તો ભરોસો છે કે ગાંડીયા જગતમાં જો કદાચ મસો ખાવા બે ને મારી કુવાસી આંગળું પાડે જો પીપરવાળી છોડી ન જાવ ને તો જગતની માલિકા અને સિદ્ધિયાની બલિયા આજ ગઢવાળી મસોને ખોટ હોય મસોને ખોટ હોય ખોટ હોય કે બાપ ઈ વરનો દીકરો થાય ને એટલે માં બાપ થી એક વર્ષ શેકારી જો ભાઈ ખબર પડે માન બાપ શું છે એ તો જેના ઘરમાં દીકરી હોય ને એને ખબર પડે આ વેદના કેને સમજાય પાટાના બાંધણાને પીડા ન ખબર પડે પાટાના બાંધણાને પીડાની ખબર પડે નહીં ખબર પડે નહીં વિસી ગઈડો હોય એની વેદના એ જાણે મહિના જન ગરીબાઈ જોયો હોય બાઈ જોયો હોય જન ગરીબાઈ હોય ને એને દેવ સાંભળે દેવ સાંભળે 20 વર્ષનો દીકરો થાય એટલે મા બાપ થી એક વર્ષ શેતા રીજો ખબર પડે કે માન બાપ શું છે ધનસા ગુજરાતની ધરતીની માથે 18 વર્ષની દીકરી 20 વર્ષની થાય એટલે પોતાના ભાઈઓ મૂકી દે પોતાના મા બાપ મૂકી દે 20 વર્ષની દીકરી માથે હાથ મૂકી પોતાનો બાપ મૂકી દે પોતાના હગા મૂકી દે
નિસ્વાર્થ પ્રેમ હોય તો એક બાપ ને દીકરીનો, દીકરામાં ને બાપમાં સ્વાર્થ છે. બધાય પ્રેમમાં સ્વાર્થ છે, પણ નિસ્વાર્થ તો એક બાપ અને એક દીકરી. કારણ કે કોઈ દી એના બાપાએ કોઈ દિવસ દીકરી ટુકડો દી હોય તો ભલે રૂપિયાવાળો તો ભલે, દીકરી એમ નહીં કે મને આ દઈ દો તમે. એ દીકરીનું પાત્ર છે. પછી હારિયા વેલમાં જાય, રૂપિયાવાળો હોય તો એનો બાપ દેવામાં કાંઈ બાકી ન રાખે, પણ એના બાપની ગરીબાઈ હોય રોતા રોતા પોતાના બાપના હોળે ઘરનું આંગણું તજી આ હોડા તજી મારા વાલા રોતા રોતા પોતાનો બાપ માથે હાથ મૂકે. બાપ નિસ્વાર્થ. આજે મારા તમારા મોનો પણ દાખલો કે બાપુ ગમે ત્યાં કામે ગયા હોય, માં ગમે ત્યાં કામે ગઈ હોય, ગાય કામ ગમંતરે ગયા હોય, દીકરો ને દીકરી ઘરે હોતા હોય, રાત્રે 12 વાગે કે 1 વાગે બારણાની ડેલી ખખડાવો, કોઈ દિવસ દીકરો નહીં જાગે, પેલી દીકરી જાગશે. આ મારો અનુભવ છે, આ મારો અનુભવ. કારણ કે દીકરીને અનુભવ છે કે 20 વર્ષ થાય છે જેટલો પ્રેમ એનામાં છે ને એટલો દીકરામાં ન હોય. 20 વર્ષની ઉંમરે પોતાના બાપ મેલી પોતાના મૂકી પારકા ઘરે જાય, નો હગા હાંભરે નો વાલા નો ભાઈઓ હાંભરે એ કોણ હાંભરે? મારી હિરિયાની મારી મેલી મારી પીપરવારી બસો મારા બાપડાની બોગલા પણ મારી સિદ્ધિયાની બસો કદાચ મારી હિરિયાની મેલી મારી હિરિયાની ગઢવારી કદાચ બસો આવે લઈને તો મારી દીકરી વહે મારી બસો મારી ભલાય મારી ભલાય મારો પાગલ નો ફેરવું મારો ગાલ મારી રાગની રાવું